નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખીશું અંગ્રેજી વ્યાકરણ ઇંગ્લિશ ગ્રામરમાં બહુવચનના નિયમો. આજનો ટોપિક છે આપણો બહુવચનના નિયમો. ગુજરાતી સાથે આપણે અંગ્રેજીમાં એટલે કે ગુજરાતી ભાષામાં ગુજરાતી માધ્યમ દ્વારા અંગ્રેજી વ્યાકરણ આપણે શીખી રહ્યા છીએ. તો એમાં બહુવચનના નિયમો, તો બહુવચનના અમુક નિયમો છે કે એક વચનમાંથી કોઈ પણ નામને બહુવચનમાં આપણે રૂપાંતર કરવું હોય, કોઈ પણ નામનું બહુવચનમાં રૂપાંતર કરવું હોય તો કેવી રીતે કરવું. તો અમુક એના નિયમો છે, જે નિયમો આપણે પાકા કરી લઈશું એટલે લગભગ 90% આપણે અંગ્રેજીના બહુવચનના નામો શીખી જઈશું. તો એ નિયમો કયા છે? તો આ પ્રમાણેના એના નિયમો છે કે નામનું બહુવચનમાં રૂપાંતર કરતી વખતે ખાસ યાદ રાખો કે વિશેષ અથવા વિશેષણ કે સંજ્ઞાવાચક નામનું બહુવચન થતું નથી. કોઈ પણ વિશેષણ હોય કે સંજ્ઞાવાચક નામનું બહુવચન થતું નથી. વિશેષણ કોને કહીશું? તો જેમ કે કોઈ પણ વસ્તુ આપી હોય તો એની કંઈક વિશેષ બાબત છે એ આપણે બહાર એની બાજુમાં મૂકી દઈએ. કોઈ પણ વાક્ય બનાવતા હોય તો કોઈ વિશેષ એવો શબ્દ મૂકી દઈએ વાક્યમાં, જેથી કરીને એ નામનું આપણને કંઈક વિશેષ જાણવા મળે. તો એ જે શબ્દ છે ને એને વિશેષણ કહેવાય. જેમ કે આ માણસ છે, સામાન્ય વાક્ય છે, આ માણસ છે, પણ એ માણસની આગળ હું મૂકી દઉં કે જાડો, આ જાડો માણસ છે, તો એ જે જાડો શબ્દ છે એ વિશેષણ છે. તો આવી રીતે આપણે વિશેષણ જે છે એનું બહુવચન થતું નથી અને સંજ્ઞાવાચક નામનું બહુવચન થતું નથી. સંજ્ઞાવાચક નામ એ આપણે અલગથી શીખીશું કે સંજ્ઞાવાચક નામ કોને કહેવાય, કેટલા પ્રકાર છે, પણ અત્યારે માત્ર ઉલ્લેખ પૂરતો કે સંજ્ઞાવાચક નામનું બહુવચન થતું નથી. જેમ કે કોઈ પણ વ્યક્તિનું નામ હોય, રાજેશ, મહેશ, કુમાર, તો આ જે શબ્દો છે એનું બહુવચન થતું નથી. તો આ જે બહુવચન કરતી વખતે પહેલો નિયમ છે એ યાદ રાખો. બીજું કે સામાન્ય નામ એક વચનમાં હોય અને એક વચનના નામને આપણે એસ પ્રત્યે લગાવી દઈએ એટલે એ બહુવચનનું રૂપ બની જાય. કોઈ પણ સામાન્ય નામ આપણને આપ્યું, એક ઉદાહરણ લઈએ કે સામાન્ય નામ આપ્યું છે અ કપ. તો આ જે કપ છે એમાંથી આર્ટિકલ અ કાઢી નાખો અને પાછળ એસ પ્રત્યે લગાવી દો. અ કપ એનું બહુવચન કપ્સ. એના પછીનો તરતનો નિયમ છે કે બહુવચનના નામની પહેલા આર્ટિકલ મુકાતો નથી. એટલે જો અહીંયા એક વચનનું નામ હતું, એક વચનના નામમાં આર્ટિકલ મુકાય છે, જ્યારે બહુવચનના નામમાં આર્ટિકલ મુકાતો નથી. ખાસ યાદ રાખો, બહુવચનનું નામ હોય એટલે એમાં આર્ટિકલ મુકાતો નથી. આર્ટિકલ કેમ નથી મુકાતો? કે એ બહુવચનનું નામ છે, પાછળ એસ લાગી જાય છે, એટલે એક વચનમાં આર્ટિકલ મૂકવાનો છે, બહુવચનમાં નથી મૂકવાનો. એટલે નામને અંતે એસ પ્રત્યે લગાડી દો એટલે એ બહુવચનનું રૂપ બની જાય છે. ત્યાર પછી નામને અંતે એસ, એસ, એચ, સી, એચ, ડબલ એસ, એક્સ કે ઓ હોય, આ જે અક્ષર આપ્યા છે એ અક્ષર જો નામના અંતે આવતા હોય તો નામના અંતે ઈએસ પ્રત્યે લાગે. આ જે 5 શબ્દો આપણને આપ્યા છે, આ જેટલા અક્ષર આપણે આપ્યા છે એ અક્ષર જો નામના અંતે આવતો હોય તો ઈએસ પ્રત્યે લગાવવાનો. એક ઉદાહરણ લઈએ, જેમ કે આપણે સામાન્ય એક અમેંગો, નામના અંતે ઓ આવે છે, તો જ્યારે બહુવચન કરો ત્યારે આર્ટિકલ કાઢી નાખવાનો છે અને મેંગોનું બહુવચન મેંગો છે. અ નીકળી જાય, ઓ ની પાછળ ઈએસ પ્રત્યે લાગી ગયો, મેંગો લાગ્યું ઈએસ પ્રત્યે. તો આવી રીતે ઈએસ પ્રત્યે લગાડવાથી એ નામનું બહુવચન થઈ જાય. નામના અંતે વાય હોય અને તેની પહેલા વ્યંજન હોય. નામના અંતે વાય અને વાય પહેલા વ્યંજન હોય. વ્યંજન એટલે આપણે કોન્સોનેન્ટ્સ, આખો એક વિડીયો બનાવ્યો છે, જો તમે ના જોયો હોય તો જોઈ લેજો. સ્વર અને વ્યંજન કોને કહેવાય અને કેવી રીતે સ્વર અને વ્યંજન ઓળખવા અંગ્રેજી ભાષામાં. તો એ જે સ્વર અને વ્યંજન છે એમાં આપણે જો નામના અંતે વાય હોય અને વાય પહેલા કોઈ પણ વ્યંજન આવતો હોય તો વાયના સ્થાને આઈઈએસ પ્રત્યે થઈ જશે. વાયના સ્થાને આઈઈએસ પ્રત્યે થઈ જશે. પણ ક્યારે? જો એની પહેલા વ્યંજન હશે તો. વ્યંજનને ઇંગ્લિશમાં આપણે શું કહીશું? કોન્સોનેન્ટ્સ. એક વ્યંજન હોય તો કોન્સોનેન્ટ, જો ઘણા બધા હોય તો કોન્સોનેન્ટ્સ, બરાબર? તો આ જે કોન્સોનેન્ટ છે એ જો વાય પહેલા આવતો હશે તો વાય ના સ્થાને આઈઈએસ પ્રત્યે લાગશે. પણ આ 5 સ્વર સિવાય આ સ્વર છે આપણા, જેને ઇંગ્લિશમાં કહેવાય વોવેલ્સ,
વોવેલ અથવા વોવેલ્સ, એક સ્વર આપ્યો હોય તો વોવેલ, ઘણા બધા આપ્યા વોવેલ્સ. તો જો નામની પહેલા વ્યંજન આવતો હશે, કોઈ પણ નામના અંતે વાય હોય ને વાય પહેલા વ્યંજન આવતો હોય તો આપણે આઈ એસ પ્રત્યે લગાવો. ખાસ એટલું યાદ રાખો બસ. નામને અંતે વાય હોય, આ જે નિયમ છે એવો જેવો આ નિયમ છે. ફેર કેટલો છે? આટલો ફરક છે બંનેમાં. આમાં છે પહેલા વ્યંજન આવશે અને આમાં છે પહેલા સ્વર આવશે. જો નામના અંતે સ્વર આવતો હશે, હવે સ્વર તો આપણને ખબર પડી કે ઉપર જ અહીંયા આપ્યું છે એ ઈ આઈ ઓ યુ હશે એટલે એ આપણે સ્વર છે. જો સ્વર આવતા હશે ત્યારે વાય ની આગળ છેલ્લે વાય, નામના અંતે વાય, વાય પહેલા સ્વર. જો વાય પહેલા સ્વર આવતો હશે તો વાય ની સાથે એસ પ્રત્યે લાગશે. બસ અહીંયા જે છે એવું એવું જ અહીંયા છે. પછી જો નામને અંતે એફ કે એફ આવતું હોય તો એના સ્થાને વી એસ થઈ જશે. નામને અંતે એફ કે એફ આવતું હશે ને તો વી એસ પ્રત્યે થઈ જશે. કેવી રીતે? જેમ કે એક ઉદાહરણ લઈએ, અ લીફ. અ લીફ બહુવચન કરો એટલે એફ નીકળી જશે, વી એસ. અ લીવ્સ, અ લીફ એટલે પાંદડું અને અ લીવ્સ એટલે પાંદડાઓ. તો આવી રીતે એનું બહુવચન કરવાનું છે, બરાબર. પછી અમુક શબ્દોના રૂપ એક વચન અને બહુવચન બેયમાં એકના એક જ હશે. અમુક એવા શબ્દો છે કે જે એક વચન કે બહુવચન બંને એકના એક જ છે. જેમ કે અ ફિશ, બહુવચન કરો ફિશ, અ ફિશ નું બહુવચન થયું ફિશ. તો આવી રીતે અમુક એવા શબ્દો છે કે જેનું બહુવચન એનું એ જ મળે છે. અમુક એવા નામો છે કે જેનું બહુવચન અનિયમિત છે. અમુક એવા નામ છે કે જેનું બહુવચન અનિયમિત છે. જેમ કે અ ચાઇલ્ડ, બહુવચન કરો ચિલ્ડ્રન. તો આવી રીતે અમુક એવા પણ નામો છે કે જેનું બહુવચન છે એ ડિફરન્ટ છે. બસ આટલા નિયમો તમે યાદ કરી લો એટલે તમારા બહુવચનના નિયમો પાકા થઈ જાય એટલે લગભગ તમને બહુવચન કરતા આવડી જાય, 100% આવડી જાય. પણ ક્યારે? આ નિયમો આવડતા હશે, આનો ઉપયોગ કરતા આવડશે ત્યારે. આનો ઉપયોગ પણ આપણે કરતા શીખીશું કે કેવી રીતે કરવો. જો આવી રીતે એના બહુવચનના રૂપો બનાવવાના આગળ આપણે એ પણ શીખીશું.